હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 26મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારના આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં ઓફર ચાલે છે જન્માષ્ટમી સુધી. તમામ જેટલા પણ વિષયો એપ્લિકેશનમાં અવેલેબલ છે તમામ વિષયો ઉપર 50% ડિસ્કાઉન્ટ છે. ખાસ કરીને કરંટ અફેરમાં પણ 50% ડિસ્કાઉન્ટ છે, જેમાં તમને ડેઇલી ટેસ્ટ અને ડેઇલી કરંટ અફેરની પીડીએફ પણ મળશે. તો 9 ઓગસ્ટ સુધી આ ઓફર વેલિડ છે. જેમને લાભ લેવો છે લઈ શકે છે. ડિસ્ક્રિપ્શનમાં પણ એપ્લિકેશનની લિંક આપેલી છે. વિડીયો શરૂ કરતા પહેલા હું તમને એક ક્વેશ્ચન પૂછીશ, જેનો આન્સર આપ સૌએ લખવાનું છે કોમેન્ટ બોક્સની અંદર. તો ક્વેશ્ચન એવો છે કે હાલમાં કઈ સંસ્થા દ્વારા વર્લ્ડ રિપોર્ટ ઓન ધ હેલ્થ ઓફ રેફ્યુજી એન્ડ માઇગ્રન્ટ્સ આનું સૌથી પહેલું સંસ્કરણ છે જાહેર કરવામાં આવેલું છે? ઓપ્શન તમને આપેલા છે, આન્સર આપવાનો છે કોમેન્ટમાં. માત્ર આન્સર નથી લખવાનો. ડેઈલી આપણે જે રીતે તમે લોકો ડિટેલમાં આન્સર આપો છો, જેટલું પણ લાસ્ટ લેક્ચરમાં આપણે આ ટોપિક વિશે ડિસ્કશન કરેલું છે, જેટલું મૌખિક રીતે યાદ આવે એ લખવાનો પ્રયત્ન કરવાનો છે તમારે. શરૂ કરીએ આજનો વિડીયો 26મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કયા રાજ્યમાંથી ઈલ માછલીની એક નવી પ્રજાતિ મળી આવી છે? તો ઈલ માછલી અથવા તો આને બામ માછલી પણ કહેવાય છે, બરાબર. તો મેઇનલી તમને કદાચ પરીક્ષાની અંદર આ ઈલ માછલી તરીકે જોવા મળશે. તો ઈલ માછલીની નવી પ્રજાતિ મળી છે પશ્ચિમ બંગાળમાંથી. બંગાળની ખાડીઓમાં પણ આ માછલી જોવા મળે છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો આ તમે ઇમેજમાં જો છો, આ ઈલ માછલીની નવી પ્રજાતિ છે, બરાબર. અને નામ શું આપેલું છે? આ માછલીનું નામ છે એરિયોસોમા બેંગાલેન્સિસ, બરાબર. એરિયોસોમા બેંગાલેન્સ. તો આ માછલીને નામ આપવામાં આવેલું છે, અને આ બંગાળની ખાડીમાં પણ આ પ્રકારની માછલી જોવા મળે છે. કોણે ગોતી આ માછલી? ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા આ માછલીને શોધવામાં આવેલી છે, જેનું મુખ્ય મથક ક્યાં છે? કોલકાતામાં છે. એક તો ઝૂલોજી આવે, જેમાં જંતુઓનું સર્વેક્ષણ કરવામાં આવતું હોય છે, જંતુઓના સર્વે કરવામાં આવતા હોય છે, રિસર્ચ કરવામાં આવતું હોય છે. અને બીજું બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા, જેમાં પ્લાન્ટને લગતા સંશોધનો કરવામાં આવતા હોય છે. તો બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયા એનું પણ મુખ્ય મથક છે કોલકાતામાં આવેલું છે, બરાબર. બંને પશ્ચિમ બંગાળમાં જ છે. બાકી પશ્ચિમ બંગાળ વિશે વાત કરું તો પશ્ચિમ બંગાળના રાજ્યપાલનો વધારાનો ચાર્જ છે, બરાબર. એ કોને આપવામાં આવેલું છે? લા ગણેશનને આપવામાં આવ્યું છે. પેલા જયદીપ ધનખડ હતા, બરાબર. પણ હવે ત્યાં પશ્ચિમ બંગાળમાં નવા રાજ્યપાલનો વધારાનો ચાર્જ કોને આપી દીધો છે? લા ગણેશન. ચલો એક પ્રશ્ન તમને પૂછું. લા ગણેશન છે, બરાબર, બીજા કયા રાજ્યના રાજ્યપાલ છે? બરાબર. પશ્ચિમ બંગાળનો તો એમને વધારાનો ચાર્જ મળેલો છે. તો મેઇનલી તેઓ કયા રાજ્યના રાજ્યપાલ છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, ચાલો ત્યાંથી આગળ જશું. એક્સપેર્ટ ઇનસાઇડર રેન્કિંગ હાલમાં જાહેર કરવામાં આવેલી છે. આ રેન્કિંગમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો હાલમાં જ આ એક્સપેર્ટ ઇનસાઇડર રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે, અને આ રેન્કિંગમાં ભારત છે 36મા ક્રમ ઉપર છે. કુલ આમાં 52 દેશો હતા. 52 માંથી ભારતનો ક્રમ 36મો છે. બહુ સારો પણ ના કહેવાય, બહુ ખરાબ પણ ના કહેવાય. તો આ એક્સપેર્ટ ઇનસાઇડર રેન્કિંગ છે. હાલમાં આ જાહેર કોણે કરી એવું પણ પૂછે તો ઇન્ટરનેશન નામની એક સંસ્થા છે, એના દ્વારા આ રેન્કિંગને જાહેર કરવામાં આવી છે. ઓકે, હવે આ એક્સપેર્ટ એટલે શું? બરાબર, તમને કદાચ મગજમાં પ્રશ્ન થાય આ રેન્કિંગ શેની છે? તો એક્સપેર્ટ કોને કહેવાય પહેલા તો એ સમજો. પોતાનો દેશ છોડીને અન્ય દેશમાં જે વ્યક્તિઓ કામ કરે છે, બરાબર, તો એને આપણે એક્સપેર્ટ કહી શકીએ, બરાબર. મેઇનલી આપણા દેશમાંથી જે વિદેશમાં કામ કરે છે, તો એને આપણે પ્રવાસી ભારતીય તરીકે ઓળખીએ છીએ. પણ બીજા દેશોમાંથી કોઈ લોકો વિદેશમાં જઈને કામ કરતા હોય તો એને તો પ્રવાસી ભારતીય ના કહેવાય ને. તો એના માટે જે શબ્દ છે એને કહેવાય એક્સપેક્ટ, બરાબર. પોતાનો દેશ છોડીને અન્ય વિદેશમાં જઈને કામ કરનાર વ્યક્તિ છે એને એક્સપેક્ટ કહેવાય. તો એક્સપેક્ટ માટે સૌથી સારામાં સારો દેશ કયો રહ્યો છે? વિદેશમાં કામ કરવા માટે સૌથી સારામાં સારો દેશ બન્યો છે મેક્સિકો, બરાબર. અને આ રેન્કિંગમાં સૌથી ખરાબ પ્રદર્શન કોનું છે? સૌથી ખરાબ પ્રદર્શન છે કુવૈતનું. રેન્કિંગમાં કુલ 52 દેશો હતા, એમાં ભારત 36મા ક્રમે, પહેલા ક્રમે મેક્સિકો અને બીજા ક્રમે છે કુવૈત. સોરી, બીજા ક્રમે નહીં, અંતિમ ક્રમ પર છે કુવૈત, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખશું તો ઘણું થઈ જશે, બરાબર. ચાલો ત્યાંથી આગળ જશું. વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ 2022 એમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા છે?
આ ગઈકાલે પણ મેં તમને ક્વેશ્ચન કરાવેલો હતો, પણ ગઈકાલે છે મેં એકચ્યુઅલમાં ટેબલ છે જે દિવસે આ વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ છે એનું સમાપન થયેલું, બરાબર. તો એ દિવસે 24 તારીખે સાંજે છે, બરાબર, આના મેડલ ટેબલમાંથી મેં બધા સ્કોર લીધેલા હતા, પણ એકચ્યુઅલમાં ત્યારે અમુક ઇવેન્ટો બાકી હતી તો એના રિઝલ્ટ પાછળથી આવેલા, અને એ ગઈકાલે એટલે કે 25મી જુલાઈએ રાત્રે અપડેટ થયેલા હતા. તો થોડુંક આમાં ફેરફાર છે. હવે અત્યારે હું તમને જે પણ કાંઈ અભ્યાસ કરાવું એ યાદ રાખજો. ગઈકાલના વિડીયોમાં આ ટોપિકમાં મેં જેટલું પણ અભ્યાસ કરાવેલું એ બધું ભૂલી જાજો. હવે અત્યારે આ વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ છે એમાં ભારતે કેટલા મેડલ જીતેલા એમાં તો તમારો આન્સર એક જ આવશે. ગઈકાલે પણ મેં એક જ કીધું હતું, આજે પણ હું એક જ કહું છું. તો ભારતે આ ટુર્નામેન્ટમાં માત્ર અત્યાર સુધીમાં એક જ મેડલ મેળવેલો છે. એક જ મેડલ ભારતને આ વખતે મળેલો છે, બરાબર. આનું આયોજન યુજીન શહેરમાં થયેલું હતું, બરાબર, અને ભારતે આનું માત્ર એક જ મેડલ મેળવેલો છે. કોને મેળવેલો છે? નીરજ ચોપડાએ. તે જેવલિન થ્રોમાં મેળવેલો છે, એટલે કે ભાલા ફેંકમાં કયો મેડલ મેળવેલો છે? તો કે સિલ્વર મેડલ મેળવેલો છે. આટલું ક્લિયર? આટલું તો ગઈકાલે સાચું જ હતું, બરાબર. હવે સૌથી વધુ મેડલ કોણે મેળવેલા? તો એમાં પણ દેશનું નામ અમેરિકા જ છે, પણ અહીંયા મેં આંકડો 28 લખેલો હતો, બરાબર. હવે અપડેટ થઈ ગયું છે, બરાબર. હવે યાદ રાખજો, અમેરિકાએ કુલ આમાં કેટલા મેડલ મેળવેલા છે? 33. અમેરિકાએ સૌથી વધુ મેડલ મેળવેલા છે 33, અને એમાંથી 13 ગોલ્ડ છે અમેરિકા પાસે, 9 સિલ્વર અને 11 બ્રોન્ઝ મેડલ છે. તો આવી રીતે કુલ અમેરિકાએ 33 મેડલ મેળવેલા છે. આ ઉપરાંત બીજા ક્રમ ઉપર ઇથોપિયા છે, અને ત્રીજા ક્રમ ઉપર કયો દેશ છે? જમૈકા છે. ધ્યાન રાખજો, અહીંયા કદાચ કેન્યા હતું ગઈકાલે, અહીંયા હવે ધ્યાન રાખજો, અત્યારે ત્રીજા ક્રમ ઉપર કયો દેશ છે? જમૈકા છે. ભારત મેં તમને કીધું હતું ગઈકાલે 28મા સ્થાન ઉપર છે, પણ અપડેશન આવી ગયું છે, બરાબર. અત્યારે 28મા ક્રમ ઉપર નથી. કેટલામાં ક્રમ ઉપર છે? 33મા ક્રમ પર. આ ફાઇનલ સ્કોર છે. હવે પછી આમાં કોઈ પણ ચેન્જ નહીં થાય. આ વર્લ્ડ એથ્લેટિકનું હવે સમાપન થઈ ગયું છે. 24 તારીખે જ સમાપન થઈ ગયું હતું, પણ અમુક ઇવેન્ટ છે એના રિઝલ્ટ આવવાના બાકી હતા, સો ધેટ્સ વાય છે, બરાબર. આ પાછળથી અપડેટ થયેલું છે, તો એટલા માટે અહીંયા થોડા ઘણા ચેન્જીસ કરી લેજો. ભારત કેટલામાં ક્રમ ઉપર છે? આમાં 33મા ક્રમ ઉપર છે, બરાબર. ત્યાર પછીની વાત કરું તો હવે પછીના ક્યાં થશે? હવે પછીના થશે 2023માં હંગરીના બુદાપેસ્ટ ખાતે. આ આટલું ક્લિયર? આ તો બરાબર જ છે. ત્યાર પછીની વાત કરું તો અત્યાર સુધીમાં, ત્યારથી વર્લ્ડ એથ્લેટિક્સ શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં ભારત પાસે કેટલા મેડલ છે વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપની અંદર? તો ભારતે માત્ર 2 જ મેડલ મેળવેલા છે. એક તો હમણાં નીરજ ચોપડાએ અપાવેલો, અને એ પહેલા ભારતે એક બ્રોન્ઝ મેડલ મેળવેલો હતો, બરાબર. એ બ્રોન્ઝ મેડલ છે ભારતને કોણે અપાવેલો હતો? 2003માં, આજથી લગભગ 19-20 વર્ષ પહેલા છે ભારતને મેડલ મળેલો હતો. એ પછી અત્યારે નીરજ ચોપડાએ ભારતને અપાવેલો છે. 2003ના જે પેરિસ ખાતે યોજાયેલા વર્લ્ડ ચેમ્પિયનશિપ હતા એમાં અંજુ બોબી જોર્જ છે, એને ભારતને ગોલ્ડ નહીં, સોરી, બ્રોન્ઝ મેડલ, કરેક્શન કરી લેજો, બ્રોન્ઝ મેડલ, બરાબર. તો બ્રોન્ઝ મેડલ ભારતને અપાવેલો હતો અંજુ બોબી જોર્જે, બરાબર. તો આટલું આમાંથી યાદ રાખશું. બાકી આ મેડલ ટેબલ છે, બરાબર. એમાં ભારતની સાથે એટલા દેશો છે 33મા ક્રમ પર. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે બોનાલુ ઉત્સવ, એની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલી હતી? તો બોનાલુ ઉત્સવ છે, ઓકે, એની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી હતી તેલંગાણા રાજ્યની અંદર. આન્સર આવશે ઓપ્શન સી, તેલંગાણા. તો હાલમાં જ બોનાલુ ઉત્સવ ભારતના તેલંગાણા રાજ્યની અંદર ઉજવવામાં આવેલો હતો. આવા થોડા ઘણા હાલમાં જ ઉજવાયેલા તહેવારોની વાત કરું, થોડુંક રિવિઝન કરાવી દઉં છેલ્લા લગભગ 2-3 મહિનાનો. તો દિલ્હીની સરકારે હમણાં જ હેપીનેસ ઉત્સવ ઉજવેલો હતો. આ ઉપરાંત ભારતના તમિલનાડુ રાજ્યમાં આદિકૃતિકાઈ નામનો તહેવાર હમણાં જ ઉજવવામાં આવેલો હતો. આ મેં તમને સમજાવેલું હતું એ વિડીયોમાં, આદિકૃતિકાઈ તહેવારનું મહત્વ, બરાબર. ત્યાર પછી ત્રિપુરામાં ખર્ચી પૂજા નામનો તહેવાર હમણાં ઉજવાયેલો. સાવજાવ ફેસ્ટિવલ છે ગોવામાં ઉજવાયેલો હતો. પિયુષ ગોયલે બેલ્જિયમ ખાતે મેંગો ફેસ્ટિવલનું ઉદઘાટન કરેલું હતું. આ ઉપરાંત બેઇખો ફેસ્ટિવલ નામનો તહેવાર છે ભારતના આસામ રાજ્યમાં ઉજવાયેલો હતો, ને એક શીતલ ષષ્ઠી તહેવાર છે એ ભારતના ઓડિશા રાજ્યમાં ઉજવવામાં આવેલો હતો. તો આટલા તહેવાર છે છેલ્લા 2-3 મહિનામાં ચર્ચામાં રહેલા છે. અહીંથી કદાચ એકાદો ક્વેશ્ચન તમને તમારી પરીક્ષામાં પણ જોવા મળે. બહુ જ અગત્યનો ક્વેશ્ચન. આ પણ હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે સ્પ્રિન્ટ ચેલેન્જનું અનાવરણ કરેલું. નીચેનામાંથી શેની સાથે આ સંબંધ ધરાવે છે? તો ભારતીય નૌસેનાની અંદર સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરવો, આ બાબત સાથે છે આ ચેલેન્જ શરૂ કરવામાં આવેલો છે. તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વાવલંબન સેમિનાર દરમિયાન સ્પ્રિન્ટ ચેલેન્જનું અનાવરણ કરેલું.
આની શરૂઆત કોના દ્વારા કરવામાં આવેલી? NIIO દ્વારા. NIIO શું છે? ઇન્ડિયન નેવલ એન્ડ ઇન્ડાઇજેશન ઓર્ગેનાઇઝેશન. તો આ એનું પૂરું નામ છે. NIIO નું પૂરું નામ પણ યાદ રાખજો. અને સ્પ્રિન્ટનું પણ પૂરું નામ કદાચ પૂછે તમને તો સપોર્ટિંગ પોલ વોલ્ટિંગ in research and development through IDEX, NIIO and TDSC. બરાબર, એનું પૂરું નામ છે. પૂરું નામ પણ ખાસ યાદ રાખશો. એમાં IDEX નું કદાચ પૂરું નામ તમને કદાચ અલગથી પૂછે તો યાદ રાખજો. IDEX નું પૂરું નામ થાય ઇનોવેશન ફોર ડિફેન્સ એક્સેલન્સ. IDEX નું પૂરું નામ છે. TDSC નું પૂરું નામ પણ યાદ રાખજો, ટેકનોલોજી ડેવલપમેન્ટ એસેલરેશન સેલ. આ એનું પૂરું નામ છે. તો એટલે આમાંથી થોડાક ફૂલ ફોર્મ વધારે યાદ રાખવાના થાય છે તમારે. તો બધું જ અગત્યનું છે પરીક્ષા માટે. જીપીએસસી માટે તો ખાસ અગત્યનું છે. જીપીએસસી વાળામાંથી એક પણ પોઈન્ટ મિસ ના કરે. ચાલો, ત્યાર પછી હાલમાં જ સરકાર દ્વારા સિલ્વર સેપ્ટિક ટેન્ક છે એની સફાઈ માટે કઈ યોજના શરૂ કરવામાં આવી છે? બરાબર, ઓપ્શન જ એવા સેટ કર્યા છે, કદાચ અહીંયા તમારું ધ્યાન જ ના જાય તો યાદ રાખજો. નમસ્તે નામની યોજના છે. સિલ્વર સેપ્ટિક ટેન્ક છે એની સફાઈ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ સિલ્વર સેપ્ટિક ટેન્કની સફાઈ માટે છે નમસ્તે નામની એક યોજના શરૂ કરવામાં આવી છે. આમાં પણ તમારે પૂરું નામ યાદ રાખવું પડશે. તો ફૂલ ફોર્મ બહુ જ છે આજના વિડીયોમાં. શાંતિથી બેસીને લખીને યાદ કરતા રહેજો. નેશનલ એક્શન પ્લાન ફોર મિકેનાઇઝ્ડ સેનિટેશન ઇકોસિસ્ટમ, આ એનું પૂરું નામ છે. બરાબર, તો આ નમસ્તેનું પૂરું નામ પણ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછશે. કયા કયા ડિપાર્ટમેન્ટો દ્વારા મળીને આ શરૂ કરવામાં આવે છે? એક તો ડિપાર્ટમેન્ટ ઓફ ડ્રિંકિંગ વોટર એન્ડ સેનિટેશન. બરાબર, પછી ભારતનું સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ મંત્રાલય, એટલે કે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય. બરાબર, અને મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ એન્ડ અર્બન અફેર, આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય. તો આટલા ત્રણેય દ્વારા મળીને આ યોજના શરૂ કરવામાં આવી છે. બરાબર, આ ત્રણેય દ્વારા આનું દેખરેખ રાખવામાં આવશે આ યોજનાની. બરાબર, બાકી આ યોજના શરૂ શું કામ કરી છે નમસ્તે નામની? તો મેઇનલી છે સિલ્વર સેપ્ટિક ટેન્ક છે એની સફાઈ દરમિયાન જે વર્કર્સ કામ કરે છે, તો આશરે લગભગ 900 જેટલા વર્કર છે. બરાબર, એ આ સફાઈ દરમિયાન છે આ H2S ગેસના લીધે છે મૃત્યુ પામે છે. કદાચ કોઈ આમાંથી સાયન્સનો સ્ટુડન્ટ વિડીયો જોતો હોય તો ખ્યાલ હશે, તમે સાયન્સના પ્રેક્ટિકલ કરેલા હોય તો એમાં એક પ્રેક્ટિકલ દરમિયાન તમે H2S નામનું એક લિક્વિડ તમારે યુઝમાં આવતું હશે. બરાબર, તો એ માની લો કે કદાચ એ તમારે બોટલમાંથી લેવાનું થાય. બરાબર, તો એની બોટલનું ઢાંકણું ખુલ્લું રહી જાય તો આખી લેબમાં ગટર જેવી વાસ આવવા માંડે. તો મેઇનલી આ પ્રકારનો ગેસ છે ગટરમાં પણ જોવા મળે છે. બરાબર, જેના કારણે 900 જેટલા આવા વર્કર્સ છે મૃત્યુ પણ પામે છે. બરાબર, તો એવું ના થાય એટલા માટે થોડીક અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને સિલ્વર સેપ્ટિક ટેન્ક છે એની સફાઈ કરવામાં આવે. બરાબર, તો એ માટેની આખી યોજના છે નમસ્તે યોજના. ચાલો, એના પછી નેક્સ્ટ છે કાટસા, ચર્ચામાં રહેલું હતું હાલમાં જ. તો એ નીચેનામાંથી કયા દેશ સાથે સંબંધ ધરાવે છે? તો કાટસા ઇન શોર્ટ કયા દેશનું છે? મેઇનલી તમારે એ કહેવાનું છે, તો એ અમેરિકાનું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે કાટસા છે એમાં સંશોધન કરવામાં આવેલું હતું. સંશોધન શું કર્યું છે? પહેલા તો આ કાટસા શું છે એ સમજો. મેઇનલી છે અમેરિકા છે પોતાના દુશ્મન દેશો સાથે કોઈ દેશ વ્યવહાર રાખે તો અમેરિકા એના ઉપર આર્થિક પ્રતિબંધ લગાવી દે છે આ કાટસા એક્ટ પ્રમાણે. હવે એના દુશ્મન દેશો કોણ કોણ છે? નોર્થ કોરિયા, ઈરાન અને રશિયા. બરાબર, પહેલા રશિયા નહોતું, પાછળથી એમાં આવી ગયું. બરાબર, તો પહેલા નોર્થ કોરિયા, ઈરાન જ હતા, પાછળથી એમાં રશિયાને એડ કરેલું છે. તો મેઇનલી કોઈ આ દેશો સાથે વ્યવહાર રાખે તો અમેરિકા એના ઉપર ઇકોનોમિક સેન્કશન લગાવે છે. બરાબર, નિયમ એવો છે. હવે આમાં સંશોધન કર્યું ખાસ આપણા માટે કે અમેરિકા છે, બરાબર, એણે આ નિયમમાં સંશોધન કરી ભારતને રશિયા પાસેથી જે S-400 મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ ખરીદવા માટેની મંજૂરી પણ આપી છે. બરાબર, તો ખાસ આપણા માટે એમને સંશોધન કરેલું છે કાટસા એક્ટની અંદર. બરાબર, બાકી કાટસાનું પૂરું નામ અહીંયા પૂછી શકે તમને, કાઉન્ટરિંગ અમેરિકાસ એડવર્ટાઇઝિસ થ્રુ સેન્કશન એક્ટ. ઓકે, અને બીજી વાત, આ ક્યારથી અમલમાં આવેલું? 2017 થી, ડોનાલ્ડ ટ્રમ્પ વખતે 2017 થી છે આ કાટસા એક્ટ અમલમાં આવેલું.
ચાલો ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જેદ્દા સુરક્ષા અને શિખર સંમેલન એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો આ જેદ્દા સુરક્ષા અને શિખર સંમેલનનું આયોજન સાઉદી અરબમાં કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે સાઉદી અરબ. ભૂપેન્દર સિંહનું હાલમાં જ નિધન થયેલું છે. તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? ગઝલ સાથે સંકળાયેલા હતા, એટલે કે સંગીત સાથે સંકળાયેલા હતા, સંગીત ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા. બરાબર. હાલમાં જ ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સ એમના દ્વારા ઉત્તર પૂર્વમાં પોતાની સર્વપ્રથમ પર્વતીય યુદ્ધ પ્રશિક્ષણ સ્કૂલ છે કયા રાજ્યમાં સ્થાપવામાં આવેલી? સિક્કિમમાં સ્થાપવામાં આવેલી છે. તો આન્સર આવશે સિક્કિમ. સિક્કિમમાં હમણાં જ 2 નવા જિલ્લા બનેલા, જૂના 4 હતા, નવા 2 બન્યા. કુલ સિક્કિમમાં અત્યારે 6 જિલ્લાઓ છે. ફ્રેન્ચ ગ્રાન્ડ પ્રિક્સ 2022નું ટાઇટલ કોણે મેળવેલું? તો આ મેળવેલું મેક્સ વેસ્ટરપને. અને લાસ્ટ ક્વેશ્ચન, દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ બની ગયા. હોદ્દાના શપથ કોણે અપાવેલા એમને? હોદ્દાના શપથ અપાવેલા આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એન.વી. રમન્નાએ. આન્સર આવશે એન.વી. રમન્ના. બસ સમાપ્ત કરીએ 26મી જુલાઈનો વિડીયો. મળીએ આવતીકાલે 27મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.